કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના હસ્તે સાબર ડેરીના પશુ આહારના પ્લાન્ટનું લોકાર્પણ કરાશે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે આર્થિક કરોડરજ્જુ ગણાતી સાબર ડેરીમાં પશુ આહારનો નવો પ્લાન્ટ તૈયાર કરાયો છે. હાલમાં સાબરદાણની ઉત્પાદન ક્ષમતા 800 મેટ્રિક ટન છે, જ્યારે નવો પ્લાન્ટ 1000 મેટ્રિક ટન પ્રતિદિન ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. આમાં હવે પ્રતિદિન 1800 મેટ્રિક ટનની ઉત્પાદન ક્ષમતા સાબરદાણ એકમ ધરાવશે. ખેડૂતોને પશુ આહારની માંગની સમસ્યાથી છુટકારો મળશે. કેન્દ્રીય પ્રધાન અમિત શાહ પ્લાન્ટને પશુપાલકો માટે ખુલ્લો મૂકશે અને મહિલા જાગૃતિ સંમેલન અને પશુપાલકોને સંબોધન કરશે. સાબરડેરીમાં 19મી તારીખે 800 મેટ્રિક ટન પાવડર આપણા કેટરફિલ પ્લાન્ટના ઉદ્ઘાટન કરવા માટે દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ સાહેબના હાથે આયોજન કરવામાં આવ્યું છે અને સાથે મહિલા જાગૃતિ કાર્યક્રમનો પણ પ્રોગ્રામ કર્યો છે. મહત્વનું એક જે અહીંયા માનનીય મંત્રીશ્રીના હાથે થઈ રહ્યું છે કામ, તે છે એક કાર રેલી, જે બાયોગેસ અને બાયોફ્યુઅલ પર ચાલતી કાર રેલી અહીંયાથી હિંમતનગરથી શરૂ કરી અને 26મી નવેમ્બરે દિલ્હી પહોંચશે. તો આ કાર રેલી દ્વારા આપણે પશુપાલકો દ્વારા દેશના પર્યાવરણ માટે અને તેમના વિકાસ માટે જે કામ થાય છે એ હાઇલાઇટ કરવાનું છે. 26 નવેમ્બર નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવાય છે અને આ સમય એટલા માટે પણ ઇમ્પોર્ટન્ટ છે કે ભારતમાં જે સહકારિતાનો વ્યાપ વધ્યો છે કેન્દ્રમાં નવું સહકાર મંત્રાલય ખુલવાથી. કેન્દ્રીય સહકાર પ્રધાન અને ગૃહપ્રધાન અમિત શાહ આવતીકાલે હિંમતનગરના મહેમાન બનનાર છે. સાબર ડેરી દ્વારા જે કેટરફીડનું ઉત્પાદનનો નવો પ્લાન્ટ જે શરૂ કરવામાં આવનાર છે તે લગભગ 800 મેટ્રિક ટન પ્રતિ દિવસની ક્ષમતાનો હશે અને તેનું ઓપનિંગ જે છે તે અમિત શાહ દ્વારા કરવામાં આવશે. એટલે કે અમિત શાહ આ નવા પ્લાન્ટ જે છે તેને ખુલ્લો મૂકશે અને આ સાથે જ તેઓ મહિલા જાગૃતિ કાર્યક્રમને પણ સંબોધન કરશે અને મહિલાઓ તથા પશુપાલકોને માર્ગદર્શન પણ આપશે. આ માટેની તમામ તૈયારીઓ જે છે તે આજે પરિપૂર્ણ કરી દેવામાં આવ્યું છે. અમૂલ ફેડરેશન અને સાબરડેરીના ચેરમેન સહિત જે સ્થાનિક ડિરેક્ટરો છે તે તમામ લોકો આજે આ વ્યવસ્થાપનમાં લાગી ચૂક્યા છે અને તૈયારીઓ જે છે તે છેલ્લા કેટલાક દિવસોથી ચાલતી હતી કે અમિત શાહ જે અહીં પહોંચે અને અહીં માર્ગદર્શન આપે તે માટેની આ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવશે. અવનીશ ગોસ્વામી, TV9, હિંમતનગર.